તાપી જિલ્લાના વિવિધ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક કેન્દ્રોમાં ફરજ બજાવતા સરકારી ડોક્ટરોએ પોતાની માંગણીઓ નહીં સંતોષાય તો આગામી સમયમાં હડતાળ પર જવાની ચીમકી આપી છે. ગુજરાત રાજ્ય ઇન સર્વિસ ડોક્ટર એસોસિએશનની બેઠક મે માસમાં થઈ હતી. એમાં સરકાર સમક્ષ મૂકવામાં આવેલી વિવિધ માંગણીઓ બાબતે ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ સરકાર પક્ષે આ બાબતે ધ્યાન નહીં આપતા ડોક્ટરોએ હડતાળ પર જવાની ચીમકી આપી હતી. ડોક્ટરો દ્વારા દવાખાને આવેલ દર્દીને તપાસી સારવાર કરવામાં આવશે, પણ એ અંગેના કેસ પેપર પણ લગાવવામાં આવશે નહીં. દવાખાને આવતા મેડિકો લીગલ કેસ કરવામાં આવશે નહીં, પણ યાદીમાં ડોક્ટરો સહી નહીં કરે. કેસ પેપર કે રજિસ્ટરમાં વિગતો લખશે નહીં. ડેડ બોડીનું પોસ્ટમોર્ટમ કરવામાં આવશે, પણ પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં સહી કરવામાં આવશે નહીં. અને પોસ્ટમોર્ટમ નોટ પ્લેન પેપર પર લખવામાં આવશે, તથા પ્રસૂતિની સેવાઓ આપવામાં આવશે, પણ કેસ પેપર પર લખવામાં નહીં આવે તેવો નિર્ણય લેવાયો છે. ગુજરાત ઇન સર્વિસ ડોક્ટર એસોસિએશનના તમામ સભ્યો વતી હું પ્રમુખ ડોક્ટર આશિષ ગામિત આજે અમારી લાંબા સમયની પડતર માંગણીઓ અને પ્રશ્નોની રજૂઆત કરવા આપની સમક્ષ રજૂ થયેલ છે. વર્ષ 2013થી અમે સરકારશ્રીમાં ઘણી રજૂઆત કરી છે. એમાં અમારી પ્રમુખ માંગણીઓ છે, જેમ કે એન્ટ્રી પે, નોન પ્રેક્ટિસિંગ અલાઉન્સ જે કેન્દ્રના ધોરણે અમને મળવું જોઈએ, અને સેવા સળંગ જેવા પ્રશ્નો લાંબા સમયથી ઉકેલાય નથી. અને એના સંદર્ભમાં જ ગત 2, 9, અને 15 દિવસે સ્ટેટ જીડા એસોસિએશન દ્વારા મિટિંગ કરવામાં આવી, અને તેમાં ઠરાવ કરવામાં આવ્યો કે આવનાર દિવસોમાં અમુક પ્રવૃત્તિ અને સ્ટ્રાઇક જેવા પગલાં લેવામાં આવશે. અને તેના જ ભાગરૂપે અમે ગત 10 તારીખથી આજ દિન સુધી કાળી પટ્ટી ધારણ કરીને અમે વિરોધ પ્રગટ કરી રહ્યા છે. અને આવતીકાલથી એટલે કે 17 તારીખથી 22 તારીખ સુધી અમે પેન ડાઉન સ્ટ્રાઇક પર તમામ તબીબો જવાના છે. અને એ પેન ડાઉન સ્ટ્રાઇક દરમિયાન તમામ તબીબો કોઈપણ પ્રકારનું રિપોર્ટિંગ કે કામગીરી કરશે નહીં, ફરજ પર હાજર રહેશે, પણ રિપોર્ટિંગ કાર્ય તદ્દન બંધ રહેશે. અને ત્યાર પછી પણ કોઈ ઉકેલ ન આવે તો 24મી તારીખે તમામ ઇન સર્વિસ તબીબો એક દિવસની માસ સીએલ પર જઈશું. અને ત્યાર પછી પણ જો અમારા પ્રશ્નો અને માંગણીનો ઉકેલ ન આવે તો 31 તારીખથી અચોક્કસ મુદ્દતની હડતાળ પર તમામ તબીબો જનાર છે.